હેલો ફ્રેન્ડ્સ, વેજ કુકિંગ ટિપ્સમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ તલની ચીક્કી, જેને તલ સાંકળી પણ કહેવાય છે. આજે આપણે તલની ચીક્કી ગોળમાંથી અને ખાંડમાંથી બંને રીતથી જોઈશું. અને ચીક્કીના પીસ બજારમાંથી લાવ્યા હોય એવા એકદમ પરફેક્ટ તૈયાર થશે, જે ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને બહારથી એકદમ શાઇની. તો બધી જ ટિપ્સ અને ટ્રિક સાથે આપણે રેસીપી શરૂ કરીએ. ગોળની ચીક્કી બનાવવા માટે 1 કપ તલ અને 1 કપ ગોળ લઈ લઈશું. અહીંયા તલ અને ગોળનું માપ આપણે સેમ રાખવાનું છે અને ગોળને આપણે સમારીને કે પછી છીણીને ઝીણો કરી લેવાનો છે. તો અહીંયા મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, પણ તમે જે ઘરમાં યુઝ કરતા હોય એ ગોળ લઈ શકાય છે. પણ જે ઓર્ગેનિક દેશી ગોળ આવે છે ડાર્ક કલરનો, એ નથી લેવાનો, નહીં તો આપણી ચીક્કી વધારે ડાર્ક કલરની બનશે. હવે આપણે તલને થોડા શેકી લેવાના છે. એના માટે જો તમારી પાસે નોનસ્ટિકનું પેન અવેલેબલ હોય તો તેનો ઉપયોગ કરવાનો છે. અને આ જ પેનનો ઉપયોગ આપણે ગોળનો પાયો બનાવવા માટે કરીશું. તો અહીંયા સ્ટવની ફ્લેમ શરૂઆતમાં આપણે હાઈ સેટ કરીશું અને પેન જ્યારે ગરમ થઈ જાય એટલે સ્ટવની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. અને પછી એમાં આપણે 1 કપ તલ એડ કરી દઈશું. અહીંયા તલની સાથે આપણે બીજું કંઈ જ અત્યારે એડ નથી કરવાનું અને તલને આપણે શેકી લેવાના છે. આમ તો તમે કાચા તલમાંથી પણ ચીક્કી બનાવી શકો છો, પણ જો તલ થોડા શેકેલા હશે તો એ વધારે ટેસ્ટી લાગશે અને ચીક્કી થોડી વધારે ક્રન્ચી બનશે. અને તલને આપણે કોન્સ્ટન્ટ હલાવતા જ રહીશું, નહીં તો નીચેના તળિયેથી તલ દાજી જાય છે અને ટેસ્ટમાં કડવા લાગે છે. એટલે તલને અહીંયા આપણે વધારે પડતા પણ નથી શેકવાના. તો તલને આપણે થોડા હાથમાં લઈએ એટલે એ એકદમ ગરમ લાગશે, ત્યાં સુધી જ આપણે એને શેકી લેવાના છે. ત્યાર પછી આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરીને આ તલને આપણે ટ્રાન્સફર કરી દઈશું એક પ્લેટમાં, જેથી ગરમ પેનના લીધે તલ લાલ ના થઈ જાય. હવે આપણે ચીક્કીનું મિક્સર બનાવીએ એ પહેલાં એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ ફોલો કરવાનું છે. તો જે જગ્યાએ આપણે ચીક્કી વણવાની છે એને ઘીથી ગ્રીસ કરી લઈશું, કેમ કે પછીથી આપણે ગ્રીસ કરવા રહીશું તો ચીક્કીનું મિક્સર ઠંડુ થઈ જશે. તો અહીંયા મેં ચોપિંગ બોર્ડને એક પ્લાસ્ટિકની કોથળીમાં રેપ કરી લીધું છે. તમે પ્લાસ્ટિકના બદલે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ વણી શકો છો, પણ પ્લેટફોર્મને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું નથી ભૂલવાનું. અને વેલણને પણ આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું, એટલે વેલણ પણ એકદમ ક્લીન જ રહેશે. હવે ચીક્કીનું મિક્સર બનાવવા માટે આપણે પેનને વાઇપ કરી લીધું છે અને પેન ગરમ થાય એટલે સ્ટવની ફ્લેમ મીડિયમ કરીને આપણે એડ કરીશું 1 કપ સમારેલો ગોળ અને એડ કરીશું 1 ટેબલસ્પૂન જેટલું પાણી. પાણી ઉમેરવાથી ગોળ પેનમાં બળી નહીં જાય અને ઝડપથી મેલ્ટ થવાનું શરૂ કરશે. ઘણી વખત આપણે ચીક્કી બનાવીએ એટલે એમાં બળેલા ગોળની સ્મેલ આવતી હોય છે, તો અહીંયા પાણી ઉમેરવાથી એવું બિલકુલ પણ નહીં થાય. અને આપણે અહીંયા જેટલું પાણી ઉમેરીશું એ બધું પાણી આપણે બળી જવાનું છે, એટલે ચીક્કીને લાંબો ટાઈમ આપણે સ્ટોર કરીશું તો પણ ખરાબ નહીં થાય. જ્યાં સુધી પાયો પરફેક્ટ ના થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસ હલાવવું જ પડશે. તો અહીંયા ગોળ મેલ્ટ થઈ ગયો છે, પણ હજી આપણો પાયો બરાબર થયો નથી, એટલે હજુ આપણે કન્ટિન્યુઅસ હલાવતા જ રહેવાનું છે અને વેઇટ કરીશું. અહીં આપણી ચીક્કી કેવી બનશે એ કમ્પ્લીટલી ડિપેન્ડ છે તેનો પાયો કેવો બને છે. તો પાયો થયો છે કે નહીં એ ચેક કરવા માટે આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને ગોળના પાયાનું એક ટપકું મૂકીશું અને તેને આપણે હાથમાં લઈને જો આ રીતના ખેંચાય તો હજુ આપણો પાયો કાચો છે. પાયો કમ્પ્લીટલી થઈ જશે એટલે આ રીતના ખેંચાશે નહીં અને એનો એક ક્રિસ્ટલ બની જશે. હવે પહેલા કરતાં ગોળનો પાયો ઘણો ડાર્ક થઈ ગયો છે, તો આપણે ફરીથી ચેક કરી લઈશું. તો આ વખતે ગોળનો ક્રિસ્ટલ બની ગયો છે, ઇઝીલી બ્રેક થઈ જાય છે અને પછાડીએ એટલે પથ્થરના જેમ અવાજ આવે છે. અને આ ક્રિસ્ટલને આપણે ખાઈને જોઈશું તો એકદમ કડર અવાજ થશે અને દાંતમાં બિલકુલ નહીં ચોંટે. તો આ પાયો આપણો અહીંયા પરફેક્ટ છે. હવે આપણે સ્ટવની ફ્લેમને ઓફ કરી 1 ટીસ્પૂન જેટલું આપણે ઘી એડ કરીશું અને તેને ગોળના પાયામાં સારી રીતના મિક્સ થઈ જાય એટલે આપણે શેકેલા તલ એડ કરી દેવાના છે અને ત્યાર પછી આપણે પ્રોપરલી મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું ચીક્કીનું મિક્સચર વણવા માટે રેડી છે. હવે તેને આપણે ઝડપથી ટ્રાન્સફર કરી લઈશું વણવાની જગ્યા પર.
અને ઉપરથી આ રીતે ટેપ કરીને થોડું ફ્લેટ કરી લઈશું. ત્યાર પછી આપણે એના ઉપર બટર પેપર રાખી દઈશું અને વેલણથી આપણે વણવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીંયા આપણે ચીક્કીની 1/2 સેન્ટીમીટર જેટલી થિકનેસ રહે એવું તેને વણી લઈશું. થોડું મિક્સર આ ઠંડુ થઈ જાય પછી આપણે બટર પેપર વગર પણ વણી શકાય છે. વેલણ પર બિલકુલ નહીં ચોંટે. ત્યાર પછી આપણે થોડું ગરમ હોય એ જ વખતે મોટા નાઈફની મદદથી એના પીસ કરી લેવાના છે, જેથી પરફેક્ટ સ્ક્વેર પીસની ચીક્કી રેડી થશે. ઠંડુ થઈ જાય પછી એને આ રીતના કટ કરવું હાર્ડ બની જાય છે. તો આ સ્ટેપ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. હવે ચીક્કીને આપણે કમ્પ્લીટ ઠંડી થવા દેવાની છે. તો હવે ચીક્કી ઠંડી થઈ ગઈ છે એટલે સારી રીતના એના પીસ છૂટા પડી જાય છે. આપણે તેને કટ કરેલી હતી એટલે ત્યાંથી જ એના એકદમ સ્ક્વેર પીસ છૂટા પડે છે. તો અહીંયા આપણી ચીક્કી એકદમ ક્રિસ્પી બની છે અને બંને તરફ શાઇની લાગે છે. જો અહીંયા તમારો ચીક્કીનો પાયો પરફેક્ટ બનશે તો ખાવામાં પણ દાંતમાં નહીં ચોંટે અને તાર પણ નહીં બને. હવે ગોળની ચીક્કીના જેમ જ આપણે ખાંડની ચીક્કી બનાવીશું. તો જે લોકો ગોળ ના ખાઈ શકતા હોય એમના માટે ખાસ છે. તો ખાંડની ચીક્કી બનાવવા માટે આપણે 1 કપ તલ અને 1 કપ ખાંડ લઈ લઈશું. અહીંયા તલ અને ખાંડનું માપ આપણે સેમ રાખીશું. અહીંયા તમે કોઈ પણ નાની વાટકીનું માપ સેટ કરી શકો છો. તો પેનમાં આપણે 1 કપ શુગર લઈ લઈશું અને 1 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી લઈશું. અહીંયા પાણી નાખવું ઓપ્શનલ છે. તમે પાણી નહીં નાખો તો પણ ચાલશે, કેમ કે સ્ટવની ફ્લેમ જો મીડિયમ હશે તો ખાંડ જે છે એ ગોળના જેમ જલ્દીથી બળતી નથી. તો અહીંયા આપણે મીડિયમ ફ્લેમ પર જ ખાંડને મેલ્ટ થવા દઈશું. ખાંડને મેલ્ટ થતાં કેટલો ટાઈમ લાગશે એ સ્ટવની ફ્લેમ પર ડિપેન્ડ છે. તો અહીંયા આપણો ખાંડનો દરેકે દરેક કણ એકદમ મેલ્ટ થઈ જવો જોઈએ, જે ધીરે ધીરે ટ્રાન્સપરન્ટ લિક્વિડ બની જશે. પણ અહીંયા આપણે વધારે પડતું બ્રાઉન કલરનું લિક્વિડ નથી થવા દેવાનું. તો હવે આ રીતનું એકદમ ટ્રાન્સપરન્ટ લિક્વિડ થઈ જાય એટલે આપણે ચેક કરી લઈશું કે એનો પાયો થયો છે કે નહીં. તો ગોળની ચીક્કીના જેમ જ આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને ટપકું મૂકીને જોઈશું. જો તે ક્રિસ્ટલ બની જાય અને ઇઝીલી તૂટી જાય તો આપણો પાયો અહીંયા પરફેક્ટ છે. અને તમે જો અહીંયા બિલકુલ પણ પાણી એડ ના કર્યું હોય તો આ સ્ટેપ અહીંયા ફોલો કરવાની જરૂર નથી પડતી. હવે ખાંડના પાયાનો કલર થોડો હની જેવો લાગે છે એટલે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરીને શેકેલા 1 કપ તલ એડ કરી દઈશું અને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ઘી એડ કરવાની જરૂર નથી પડતી, કેમ કે ઘી વગર પણ ખાંડની ચીક્કી એકદમ શાઇની જ બનશે. અને હવે આપણે ગોળની ચીક્કી જે રીતના વણી છે એ જ રીતે આપણે ખાંડની ચીક્કીને વણી લઈશું. અને ગરમ જ્યારે હોય ત્યારે જ આપણે એને કટ કરી લેવાની છે. જો ચીક્કીના પરફેક્ટ બજાર જેવા જ સ્ક્વેર પીસ બનાવવા હોય તો આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને તમે ચીક્કી જ્યારે બનાવો ત્યારે જો વાતાવરણ ભેજવાળું હોય તો જેવી ચીક્કી ઠંડી પડે એવી તરત જ તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાની છે, નહીં તો ભેજના લીધે ચીક્કી ઉપરથી સ્ટીકી થઈ જશે. તો અહીંયા આપણી ચીક્કી 100% ટેસ્ટી અને ક્રિસ્પી બની છે. તો હવે ઘરે જ બજાર જેવી ચીક્કી બનાવવી બહુ જ ઈઝી છે. જો તમે અમુક ટિપ્સ ફોલો કરીને ચીક્કી બનાવશો તો દર વખતે તમારી ચીક્કી એકદમ બજાર જેવી પરફેક્ટ જ બનશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવી જ બીજી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.